હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું ખાખરા પિઝા, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી હોય છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ફટાફટ બની જાય છે. તો એની સામગ્રી જોઈ લઈએ. ખાખરા પિઝા બનાવવા માટે મેં અહીં લીધું છે ઝીણું સમારેલું કોબીસ 3 મોટી ચમચી જેટલું, ઝીણા સમારેલા કાંદા 3 મોટી ચમચી જેટલા, ઝીણું સમારેલું કેપ્સિકમ 2 મોટી ચમચી, ઝીણું સમારેલું ટામેટું 2 મોટી ચમચી જેટલું, તેલ લીધું છે મેં 1 ચમચી, સ્વાદ મુજબ મીઠું, 1 ચીઝ ક્યુબ લીધું છે, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, શેઝવાન ચટણી લીધી છે 1.5 મોટી ચમચી જેટલી, કાળા મરીનો પાવડર 1/4 ટીસ્પૂન, ઝીણા સમારેલા લીલા ધાણા 1 મોટી ચમચી, ટોમેટો કેચઅપ 1 મોટી ચમચી, અને અમે હોમમેડ ખાખરા લીધા છે. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખશું. તેલ વધારે યુઝ નથી કરવાનું. જેવું તેલ ગરમ થાય એમાં ઝીણા સમારેલા કાંદા નાખી દેશું. અને આ કાંદાને હવે આપણે ધીમા તાપે અડધી મિનિટ સુધી કૂક કરીશું. કાંદાને વધારે કૂક નથી કરવાના, ફક્ત 30 સેકન્ડ સુધી જ, એટલે કે અડધી મિનિટ સુધી કૂક કરશું. અડધી મિનિટ પછી એમાં ઝીણા સમારેલા કેપ્સિકમ નાખી દેશું. ઝીણું સમારેલું કોબીસ પણ નાખી દેશું. અને આ બંનેને હવે સારી રીતે મિક્સ કરીને આપણે ફરીથી અડધી મિનિટ માટે કૂક કરી લેશું. કશું વધારે કૂક નથી કરવાનું. તો અડધી મિનિટ પછી એમાં ઝીણા સમારેલા ટામેટાં નાખી દેશું. તમે આમાંથી કોઈ પણ વેજીટેબલ્સ તમારી ચોઈસ અકોર્ડિંગ વધારે કે ઓછું લઈ શકો છો. ગેસની ફ્લેમ મેં સ્લો જ રાખી છે. તો હવે આપણે આમાં ટોમેટો કેચઅપ નાખશું. ચીલી ફ્લેક્સ નાખશું, કાળા મરીનો પાવડર, સ્વાદ મુજબ મીઠું. તો હવે બધું સરસ મિક્સ કરીને આપણે ફરીથી એકાદ મિનિટ માટે કૂક કરી લેશું. તો મેં બધું સરસ મિક્સ કરીને 1 મિનિટ માટે કૂક કરી લીધું હતું. હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આને એક બાઉલમાં કાઢીને આપણે ઠંડુ કરી લેશું. તો મેં આ મિશ્રણને એક બાઉલમાં કાઢીને ઠંડુ કરી લીધું છે. અને હવે આપણે જે શેઝવાન ચટણી લીધી હતી એ આ ખાખરા પર લગાવશું. જો તમારી પાસે શેઝવાન ચટણી ના હોય તો તમે ફક્ત કેચઅપ પણ લગાવી શકો છો. એનાથી પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે ચાહો તો પિઝા સોસ પણ લગાવી શકો છો. તો બધા જ ખાખરા પર આપણે આ રીતને શેઝવાન ચટણી એપ્લાય કરી દઈશું. તો મેં આખા ખાખરા ઉપર શેઝવાન ચટણી એપ્લાય કરી લીધી હતી. હવે આ જે ટોપિંગ બનાવ્યું છે એ આપણે એના પર આ રીતે સ્પ્રેડ કરશું ચમચીથી. મેં અહીંયા હોમમેડ ખાખરો લીધો છે. તમે ચાહો તો માર્કેટથી રેડીમેડ ખાખરા પણ લાવી શકો છો. તો આખા ખાખરા ઉપર આપણે આ રીતે ટોપિંગ સારી રીતે ફેલાવી દઈશું. તો મેં આખા ખાખરા ઉપર ટોપિંગ ફેલાવી દીધું છે. હવે એના ઉપર ઝીણા સમારેલા લીલા ધાણા ગાર્નિશ માટે ભભરાવશું. તમે ચાહો તો ચાટ મસાલો પણ ભભરાવી શકો છો. તો હવે આ એક ચીઝ ક્યુબ છે, આપણે પ્રોસેસ ચીઝ લીધું છે, એ એના ઉપર આ રીતે છીણી લેવાનું છે. તમને ચીઝ વધારે પસંદ હોય તો વધારે પણ છીણી શકો છો. તો આખા ખાખરા પર ચીઝ છીણી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો ખાખરા પિઝા, જેને તમે બનાવીને તરત જ ખાઓ. એને વધારે વખત રહેવા નથી દેવાનું. અને જો તમે આ ખાખરા પિઝા બનાવીને નાના બાળકને આપશો તો એમનો આ ફેવરેટ સ્નેક બની જશે. અને આ હેલ્ધી તો છે જ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.